હેલો ફ્રેન્ડ્સ, શિયાળામાં મેથીના ગોટા ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આપણે આજે મેથીના ગોટા બનાવીશું. ચડિયાતી મેથી નાખીને, છતાં પણ મેથીના ગોટા કડવા નથી બનતા, એ રેસીપી લઈને આવીશું. તો ચલો આપણે આજે મેથીના ગોટા બનાવીશું. જેને માટે આ ઝીણી કટ કરેલી ધોઈને સરસ મેથીની ભાજી છે અને ઝીણી કટ કરેલી કોથમીર છે, ઝીણા કટ કરેલા મરચાં, ઝીણું સમારેલું લીલું લસણ, લીંબુ, આખા ધાણા, આખા મરી, ખાવાનો સોડા, મીઠું અને ખાંડ, બેસન, સોજી અને તળવા માટે તેલ લીધું છે. સૌથી પહેલાં આપણે મરીને અધકચરા વાટી લઈશું. હવે એ જ પ્રમાણે આખા ધાણાને પણ અધકચરા વાટી લઈશું. હવે આપણે એક બાઉલમાં મેથીની ભાજી લેવાની છે. સૌથી પહેલાં તો કોથમીર લીધી છે, બંનેનું પ્રમાણ ચડિયાતું લીધું છે. હવે આપણે ભાજીમાં જેટલો અંદર સમાય એટલો જ લોટ લેવાનો છે. હવે મિક્સ કરતા જવાનું છે અને જરૂર લાગે એ પ્રમાણે લોટ ઉમેરતા જવાનું છે. ભાજીનું પ્રમાણ વધુ અને લોટનું પ્રમાણ ઓછું, એવી રીતે આપણે ખીરું તૈયાર કરવાનું છે. હવે આપણે પાણી નાખી અને ખીરું તૈયાર કરીશું. થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે ખીરું તૈયાર કરીશું. હજી મને થોડા લોટની જરૂર લાગે છે, એટલે આપણે થોડો અંદર લોટ ઉમેરીશું. પાણી નાખીને આપણે સરસ રીતે હલાવી લઈશું. તો આ રીતે ચણાનો લોટ અને પાણી નાખી અને આપણે બધું તૈયાર કર્યું છે. હવે આપણે તેમાં 3 થી 4 ચમચી જેટલો સોજી નાખીશું અને થોડું પાણી નાખી અને ફરીથી બધું મિક્સ કરી લઈશું. બસ આ રીતે આટલું આપણે લોટનું પ્રમાણ રાખવાનું છે અને આવી જ કન્સિસ્ટન્સીનું આપણે ખીરાની જરૂર છે. આવું ડ્રોપિંગ કન્સિસ્ટન્સીનું ખીરું રાખવાનું છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. ઝીણા કટ કરેલા લીલા મરચાં, ઝીણું કટ કરેલું લીલું લસણ, આખા ધાણા જે ખાંડીને તૈયાર કર્યા હતા તે, મરી, સ્વાદ પ્રમાણે મીઠું, ખાંડ ગળપણ જેટલી પસંદ હોય એ પ્રમાણે એટલી ખાંડ લેવાની છે. બધું હલાવી લઈશું. સાજીના ફૂલ એટલે કે ખાવાનો સોડા અડધી ચમચી અને એની ઉપર 1 લીંબુનો રસ, એકદમ સરસ રીતે એને હલાવી લેવાનું છે.
હવે આપણે જે તેલ ગરમ કરવા માટે મૂક્યું હતું તેમાંથી 1 ચમચો તેલ હવે આપણે ખીરામાં ઉમેરીશું અને બધું હલાવી લઈશું. આવી રીતે ગરમ તેલ ઉમેરવાથી ગોટા બહારથી એકદમ ક્રિસ્પી બનશે અને અંદરથી એકદમ પોચા સરસ બનશે. બસ હવે આપણું આ ખીરું તૈયાર છે. હવે આપણે તેલમાં ગોટા ઉતારી લઈશું. 1 બાય 1 આવી રીતે ગોટા ઉતારીશું. લાઇટ બ્રાઉન કલરના થાય એવા આપણે તળીશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે, એટલે અંદરથી પ્રોપર રીતે ચડી જાય. નહીં તો ફાસ્ટ ગેસ રાખશો તો બહારથી એકદમ ચડી જશે પણ અંદરથી કાચા રહેશે. એટલે આવી રીતે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની. ધીરા ફાસ્ટે આપણે તેને ચડવા દેવાના છે. તો હવે આપણા ગોટા તૈયાર છે. હવે આપણે તેને તેલમાંથી કાઢી લઈશું. આ રીતે આપણે બધા ગોટાને તૈયાર કરી લઈશું. તો તૈયાર છે આપણા મેથીની ભાજીના ગોટા, જેને દહીં, તળેલા મરચાં અને ડુંગળી સાથે ખાઈ શકાય છે. તો તૈયાર છે મેથીના ગોટા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.